ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા ચેનલ પર, જેનું નામ છે લેવલ અપ EDU PTE. મારું નામ છે વિશાલ મોદી અને હું છું PTE માસ્ટર ટ્રેનર. આજે અમે લિસનિંગનું રાઇટ ફ્રોમ ડિક્ટેશન સમજવાના છીએ. Right from dictation. Why I am repeating again is because this is one of the most important questions of PTE. Yes friends, બહુ જ important અને બહુ જ easy. Yeah, almost 45 to 50 marks તમને right from dictation આપે છે. ટોટલ PT ટેસ્ટ 360 માર્કનું છે. 90 માર્ક્સ એક મોડ્યુલમાં, 90 into 4 is 360 માર્ક્સ. 360માંથી 45 થી 50 માર્ક ખાલી રાઇટ ફ્રોમ ડિક્ટેશન તમને આપીને જાય છે. સો ઓલમોસ્ટ 15%. 360ના 10% 36 હોય એટલે ઓલમોસ્ટ 15% માર્ક્સ તમને રાઇટ ફ્રોમ ડિક્ટેશન આપીને જશે. રાઇટ ફ્રોમ ડિક્ટેશનમાં તમને લિસનિંગના માર્ક્સ મળે છે અને રાઇટિંગના માર્ક્સ મળે છે, બિકોઝ તમે સાંભળી રહ્યા છો અને તમે લખી રહ્યા છો. બહુ જ ઇઝી છે. કોઈ ગ્રામરની જરૂર નથી, કોઈ વોકેબ કે તમારે વર્ડનો મિનિંગ ખબર હોવું જોઈએ એની જરૂર નથી. ઓડિયો સાંભળો અને ટાઈપ કરો સેન્ટેન્સ. 8 થી 12 શબ્દોનો સેન્ટેન્સ બોલવામાં આવશે, ઓડિયોમાં તમને હેડફોનમાં સંભળાશે. તમારે સાંભળીને મિત્રો ટાઈપ કરવાનું છે એઝ ઇટ ઇઝ. ચલો આપણે પછી સ્ક્રીન પર જઈએ અને હું તમને કરીને બતાવું કેવી રીતે કરવાનું છે, કેવી રીતે લખવાનું છે, કેટલું લાંબુ આવે છે. એવરીથિંગ I would explain in detail. Let's go on screen and see કેવી રીતે રાઇટ ફ્રોમ ડિક્ટેશન કરવાનું છે અને કેવી રીતે મેક્સિમમ માર્ક્સ લાવવાના છે રાઇટ ફ્રોમ ડિક્ટેશનમાં. ફ્રેન્ડ્સ, આપણે છે ને આવી ગયા છે બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જે લિસનિંગનું છે, એ છે રાઇટ ફ્રોમ ડિક્ટેશન. રાઇટ ફ્રોમ ડિક્ટેશન ઇઝ ધી લાસ્ટ ક્વેશ્ચન. યસ, આવી ગયા આપણે રાઇટ ફ્રોમ ડિક્ટેશનની સામે. 7 સેકન્ડ મળે છે જ્યારે તમે ક્વેશ્ચન તમારા સામે આવે. સો કમિંગ ટુ ધી ક્વેશ્ચન, છેલ્લું ક્વેશ્ચન, યસ, આપણા ટેસ્ટનું પ્રિપરેશન ટાઈમ કેટલું? 7 સેકન્ડ. અહીંયા ટાઇટલ પર લખેલું હશે રાઇટ ફ્રોમ ડિક્ટેશન. ઇન્સ્ટ્રક્શન શું કહી રહ્યું છે સાંભળીએ. યુ વિલ હિયર અ સેન્ટેન્સ. ટાઈપ ધ સેન્ટેન્સ ઇન ધ બોક્સ બિલો એક્ઝેક્ટલી એઝ યુ હિયર ઇટ. Write as much of the sentence as you can. You will hear the sentence only once. Sentence એક જ વાર સંભળાશે. ફ્રેન્ડ્સ, બહુ જ મજાનું ક્વેશ્ચન છે આ. બહુ જ ઇઝી ક્વેશ્ચન છે અને બહુ જ વધારે માર્ક્સ છે. યસ, 360 માર્કનું પેપર. ઓકે, એમાંથી 46 માર્ક, 46 માર્ક આપણને આ ક્વેશ્ચન આપીને જાય છે. એટલે હું આને છે ને બહુ જ બોલ્ડ સ્ટાર બનાવીને રાખું કે તમારા પ્રેક્ટિસમાં તમે જેટલું બી ટાઈમ આપો છો એમાં રાઇટ ફ્રોમ ડિક્ટેશનને બહુ જ વધારે ટાઈમ કન્ટ્રીબ્યુશન આપવાનું છે. યસ, 46.5 માર્ક. કેટલા આવશે? 3 આવશે કાં તો 4 આવશે. 3 ક્વેશ્ચન્સ ઓર 4 ક્વેશ્ચન્સ, રાઈટ? ઓડિયો સંભળાશે. સૌથી પહેલા ઓડિયો કેટલો લાંબો છે? તો ઓડિયો 8 શબ્દોથી લઈને 12 શબ્દ કે મેક્સિમમ 14 કે 15 શબ્દ હોઈ શકે. ઓડિયો સાંભળીને તમારે ફટાફટ લખવાનું છે. જે તમને પેડ આપશે એમાં ફટાફટ લખો. આઈ નો તમે કહેશો કે આખું સેન્ટેન્સ નથી લખી શકતા સર, એટલું ટાઈમ નથી મળતું. નો પ્રોબ્લેમ. અડધું સેન્ટેન્સ લખો, અડધું યાદ રાખો. એક ટ્રીક, સ્ટ્રેટેજી 1, અડધું સેન્ટેન્સ લખો, અડધું યાદ રાખો. બીજી સ્ટ્રેટેજી, આંખ બંધ કરો. આંખ બંધ કરીને સેન્ટેન્સ સાંભળો, એના મનમાં વિઝ્યુઅલ્સ ક્રિએટ કરો. યસ, સપોઝ સેન્ટેન્સ છે કે આઈ હેવ ટુ વિઝિટ એન હોસ્પિટલ એટ 10 PM ટુમોરો ઇવનિંગ. સો તમારે વિઝ્યુઅલ્સ બંધ કરીને હોસ્પિટલ્સ, ઘડિયાળ, 10 PM એવી રીતે વિઝ્યુલાઇઝ કરો. સો ઇટ વિલ બીકમ વેરી ઇઝી ટુ રિમેમ્બર કે શું હતું સેન્ટેન્સ. સપોઝ સેન્ટેન્સ છે ધ ટેસ્ટ રિઝલ્ટ વિલ બી ડિક્લેર્ડ ઇન ધ ઇવનિંગ એટ ધી લાઇબ્રેરી.
So ટેસ્ટ રિઝલ્ટ વિલ બી ડિક્લેર ઇન ધી લાઇબ્રેરી. તો લાઇબ્રેરી વિઝ્યુલાઇઝ કરો, ટેસ્ટ રિઝલ્ટ છે હાથમાં એવી રીતે પકડીને રિયલાઇઝ કરો, વિઝ્યુલાઇઝ કરો, તમે વિઝ્યુલાઇઝ કરો અને પછી સેન્ટેન્સ બોલવું બહુ જ ઇઝી થઈ જશે. આ એક સેકન્ડ સ્ટ્રેટેજી છે કેવી રીતે કરવાનું. અને મારા સ્ટુડન્ટ્સ આ બંને સ્ટ્રેટેજી યુઝ કરે છે. તમને જે કમ્ફર્ટ હોય તમે યુઝ કરો અને યુઝ કરીને તમારા માર્ક્સ લાવો. મિત્રો, આમાં દર વર્ડ્સના માર્ક છે, પર વર્ડે માર્ક છે. ઓકે, સો 10 વર્ડનું હોય તો 10 માર્ક થાય, તમારા 10 પોઈન્ટ્સ થયા. હવે આમાં એક ટ્રીક છે, હું ટ્રીક તમને જ કહી રહ્યો છું, સાંભળો. સપોઝ કોઈ વર્ડ તમને કન્ફ્યુઝ છો કે આ વર્ડ કયું છે. ઓકે, ઈડી વાળું છે કે નથી, ક્લોથ્સ છે કે ક્લોથ છે, તો તમે એ બંને વર્ડ લખી શકો છો આમાં. રાઈટ, હું તમને છે ને એક પ્લે કરીને બતાવું છું અને જોઈએ આપણે કે કેવું અઘરું છે, કેટલું અઘરું છે. ચાલો આપણે પ્લે કરીએ. Three of the students were confused by the key hypothesis. Three of the students were confused with the key hypothesis. આ ઓડિયો હતું. રાઈટ, સો હવે તમે ટાઈપ કરી નાખો. તમે લખ્યું હોય તો લખો અને નથી લખ્યું તો ડાયરેક્ટ ટાઈપ કરી શકો છો. સ્પેલિંગ મિસ્ટેક્સ પર ધ્યાન રાખજો, કેપિટલ આલ્ફાબેટ પર ધ્યાન રાખજો અને છેલ્લે ફૂલ સ્ટોપ પર ધ્યાન રાખજો. એમાં મિસ્ટેક ના થવું જોઈએ. ઓકે, 46 માર્ક્સનું છે, પણ માર્ક્સ ક્યાં ક્યાં જાય છે તો બે સ્કિલ યુઝ થઈ રહી છે, લિસનિંગ એન્ડ રાઇટિંગ. સો લિસનિંગમાં માર્ક જશે અને રાઇટિંગમાં માર્ક જશે. રાઇટિંગમાં 27 માર્ક જાય છે મિત્રો, એટલે રાઇટિંગ મોડ્યુલ માટે આ ક્વેશ્ચન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. 27 માર્ક્સ જો રાઇટિંગમાં જાય તો બીજા 20 માર્ક્સ લિસનિંગમાં જાય છે. યસ, ટોટલ એવી રીતે 47 માર્ક્સનું આ પ્રશ્ન છે. બહુ જ ઇઝી પ્રશ્ન છે, બહુ જ વધારે પ્રેક્ટિસ કરજો. દર ઓલ્ટરનેટ ડે આને 25-30 રાઇટ ફ્રોમ ડિક્ટેશન કરવાના જ છે તમારા પાસે. જો તમે 1 મહિના માટે પ્રેક્ટિસ કરી રહ્યા છો તો 15 દિવસ મિનિમમ અડધો કલાક રાઇટ ફ્રોમ ડિક્ટેશન કરવાનું છે. 1000 રાઇટ ફ્રોમ ડિક્ટેશન કર્યા વગર એક્ઝામ હોલમાં ડેટ ના લેતા. યસ, 1000 જ્યાં સુધી રાઇટ ફ્રોમ ડિક્ટેશન ના થાય ત્યાં સુધી એક્ઝામમાં ડેટ ના લેતા. આ ક્વેશ્ચનમાં આપણે પૂરા માર્ક્સ જોઈએ છે. જો આ ક્વેશ્ચનમાં તમે પૂરા માર્ક્સ લઈ આવશો તો તમારું પીટીનું સ્કોર સ્કાય રોકેટની જેમ જમ્પ થશે અને તમારું જે સપનું છે એ ફટાફટ પૂરું થશે. ઓકે, સો ચાલો હવે બીજા ક્વેશ્ચન્સ જોઈએ, બીજા વિડીયોઝ જોઈએ. ફ્રેન્ડ્સ, સો આ હતું રાઇટ ફ્રોમ ડિક્ટેશન. ધીસ ઇઝ ધ લાસ્ટ ક્વેશ્ચન ઓફ પીટી ટેસ્ટ. પીટી ટેસ્ટ તમારું બસ આ ક્વેશ્ચન આવશે ને પછી પીટી ટેસ્ટ તમારો પતી જશે. સો ઇફ યુ હેવ રીચ્ડ ટિલ ધીસ ક્વેશ્ચન, ઇટ મીન્સ યોર પીટી ટેસ્ટ ઇઝ અબાઉટ ટુ ફિનિશ. અને રાઇટ ફ્રોમ ડિક્ટેશનમાં જોજો કે તમે મેક્સિમમ એફર્ટ્સ કરીને સૌથી વધારે પ્રેક્ટિસ કરીને હું એડવાઇસ કરીશ કે મિનિમમ 1000 રાઇટ ફ્રોમ ડિક્ટેશન તમારે પ્રેક્ટિસ કરીને એક્ઝામ આપવું જોઈએ. અને તમારે જો ફિઝિકલ કોચિંગ જોઈતું હોય તો અમારે અમદાવાદમાં સેન્ટર છે, અને અમદાવાદ સિવાય જો તમે કોઈ બીજા શહેરમાં છો તો અમે ઓનલાઈન કોચિંગ બી આપીએ છીએ મિત્રો. તમે અમારા વેબસાઇટ પર આવીને અમારું લિંક પર આવીને તમે એનરોલ થઈ શકો છો. અમારે ફોન પર કોન્ટેક્ટ કરો, તમે અમને અહીંયા કમેન્ટ બોક્સ પર તમારો નંબર નાખી દો. અમારા ત્યાંથી અમારા કાઉન્સેલર્સ તમને કોન્ટેક્ટ કરશે અને તમે 1 મહિના કે 2 મહિના, આ 2 ઓપ્શન્સ છે કોચિંગના, એમાંથી કશું બી તમે જોઈન કરી શકો છો અને તમારી પીટીની જે ડ્રીમ છે, તમારે જે બીજા ફોરેન કન્ટ્રી જવાની જે ડ્રીમ છે એને સાકાર કરી શકો છો. તો રાહ ના જુઓ, ફટાફટ એનરોલ થાઓ અમારા ફૂલ ટાઈમ કોર્સમાં. અને જો તમને આ વિડીયો ગમ્યું છે તો શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો, થોડું અમને ઇન્સ્પિરેશન આપો, મોટિવેશન આપો તો અમે હવે હજી સારા કોન્ટેન્ટ ગુજરાતી લેંગ્વેજમાં તમારા માટે લઈને આવી. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો અગેન. સી યુ.